ત્યારે વધુ માહિતી સાથે જોડાઈ ગયા છે અમારા સંવાદદાતા સચિન પાટીલ. સચિન, અમદાવાદમાં આજે રિક્ષાના પૈડા થંભી ગયા છે. એક દિવસની તેઓ સ્ટ્રાઇક પર, જોકે સાંજે 6 વાગ્યા બાદ શરૂ કરવામાં આવશે. મહદઅંશે તેમની મુખ્યત્વે માંગણીઓ શું છે? જગદીશ, જે પ્રકારે રિક્ષા ચાલકોની માંગણી હોય છે કે પોલીસ દ્વારા એમને ખોટી રીતે કનડગત કરવામાં આવે છે, એમને ઓટો રિક્ષા સ્ટેન્ડ જોઈએ. સાથે જ સાથે એક મહત્વપૂર્ણ માંગણી એમની એ પણ છે કે જે પ્રકારે તમે રિક્ષાઓને મંજૂરી આપી રહ્યા છો, નવી નવી રિક્ષાઓ જે છે તમે પરચેસ કરવા માટે જે એમને મંજૂરી આપી રહ્યા છો, 1,90,000 રિક્ષાઓ છે જે પ્રકારે અમદાવાદ શહેરની વાત કરવામાં આવે 65 લાખની વસ્તીમાં, ત્યારે આ રિક્ષાઓ ઓટો રિક્ષાઓ એક્સેસ છે. અને એક્સેસ ઓટો રિક્ષા હોય અને એમના માટેની વ્યવસ્થા ન હોય તો પછી ફક્ત રિક્ષા ચાલકોને દંડ દેવો ક્યાં સુધી યોગ્ય છે એ પણ એક વાત વિચારવા જેવી છે. જ્યારે વ્યવસ્થા તમારે બનાવવાની હોય, સાથે સાથે તમે એવું પણ કહો છો, કોર્પોરેશનની વાત કરીએ કે સ્ટેટ ટ્રાન્સપોર્ટની વાત કરીએ, ત્યારે જે એમના માટેની જે વ્યવસ્થા બસીસની છે, કોર્પોરેશનની હોય કે સ્ટેટ ટ્રાન્સપોર્ટની હોય, ત્યારે એની ફ્રિક્વન્સી જે છે ફ્રિક્વન્સી વ્યવસ્થિત હોય અને સિટીની જે ટ્રાન્સપોર્ટ સિસ્ટમ છે એ ટ્રાન્સપોર્ટ સિસ્ટમ વ્યવસ્થિત ચાલે તો લોકોને હાલાકી ન પડે, આ પ્રકારે રિક્ષાઓના સહારે ન રહેવું પડે. આજની જે રિક્ષાઓની હડતાલ છે એ રિક્ષાઓની હડતાલને કારણે લોકોને ભારે તકલીફ ભોગવવી પડી રહી છે. અને આપ જોશો અત્યારે તો હું જ્યાં છું એ ઝાંસીની રાણી બસ સ્ટોપ છે, અને ઝાંસીની રાણી બસ સ્ટોપ ઉપર કેટલાય પેસેન્જર્સ અમે જોયા છે, કેટલાય સ્ટુડન્ટ્સ છે, કેટલાય લોકો છે જે પોતાના કામ માટે નીકળ્યા હોય અને રિક્ષાઓની રાહ જોઈને કલાકો સુધી ઊભા હોય. અને આ સમયમાં કેટલીક જે રિક્ષાઓ ચાલુ પણ છે ત્યારે એ રિક્ષાવાળાઓને મજા એ પડી ગઈ છે કે તેઓ જે ભાવ છે એનાથી બમણો ભાવ લઈને લોકોને પોતાના ગંતવ્ય સ્થાન ઉપર મોકલી રહ્યા છે, કારણ કે લોકોને જરૂર છે. અને જે ટ્રાન્સપોર્ટ સિસ્ટમ છે એ ટ્રાન્સપોર્ટ સિસ્ટમ ની રાહ જોવામાં લોકોને એટલો સમય નથી મળતો, લોકો વહેલા પણ નીકળ્યા છે અને તેમ છતાંય આ પ્રકારની સ્થિતિ હોય છે. ત્યારે વાત અહીંયા એ છે કે સરકારે પણ આમાં ક્યાંક વિચારવાની જરૂર છે, અને સાથે જ સાથે ઓટો રિક્ષા ચાલક યુનિયને પણ વિચારવાની જરૂર છે કે લોકોને તકલીફ પડવાથી એમની સમસ્યાઓનું સમાધાન થશે કે નહીં. એ વિચારશે તો એમને એ પણ ખબર પડશે. રજૂઆતો સરકારને કરેલી છે, એના સિવાયના પણ રસ્તાઓ છે જે રસ્તાઓ તેઓ લઈને આગળ પોતાની માંગણીઓને લઈને જઈ શકે છે. ઘણી બધી બાબતો છે જે બાબતો એમણે ધ્યાને લઈને લોકોને તકલીફ ન પડે એ પ્રમાણે જો તેઓ પોતાનો વિરોધ દર્શાવે તો આ પ્રકારની સ્થિતિનું નિર્માણ ન થાય, લોકોને તકલીફ ભોગવવાનો વારો ન આવે. જે રિક્ષા ચાલકો અમે કેટલા એવા પણ જોયા છે કે જે નિયમનો ભંગ કરીને 3 થી વધારે પેસેન્જર બેસાડીને, અને જે પ્રકારે રિક્ષા ચાલકની સાથે 2 થી 3 પેસેન્જર આગળ બેસતા હોય છે એ પ્રકારે જો રિક્ષા ચાલકો જતા હોય, અને એક જે માંગણી છે એ માંગણીમાં એવું પણ કહેવાયું છે કે રિક્ષા ચાલકો જે છે એ રિક્ષા ચાલકો સાથે અપમાનજનક વ્યવહાર કરવામાં આવે છે, ત્યારે આ પ્રકારની સ્થિતિ જ્યારે બનતી હોય છે ત્યારે રિક્ષા ચાલકોને પોતાનું માન સન્માન કેમ નથી દેખાતું. જે બેજીસની વાત છે રાજ્ય સરકારે પણ કરેલી છે, જ્યારે બેજીસ એમના માટે આપવામાં આવે, જે એમના માટેના જે રિક્ષા સ્ટેન્ડ છે એ રિક્ષા સ્ટેન્ડ એમને વ્યવસ્થિત રીતે આપવામાં આવે તો આ પ્રકારની સ્થિતિનું નિર્માણ ન થાય, એ પણ સમજવા જેવી બાબત અહીંયા જરૂરથી છે. આજે ફક્ત GSRTC બસ સ્ટોપ, આ ઝાંસીની રાણીના બસ સ્ટોપની વાત નથી, અમદાવાદ શહેરમાં બધી જગ્યાએ આ પ્રકારે તકલીફ પડી છે, અને જે પેસેન્જર્સ છે જે લોકો છે એમને એક સ્થાનથી બીજા ગંતવ્ય સ્થાન ઉપર જવાનું હોય તો એમને કલાકો સુધી રાહ જોવી પડી છે, અને કલાકો સુધી રાહ જોયા બાદ પણ જ્યારે કોઈક રિક્ષા મળી છે ત્યારે એમાં પણ બમણાથી વધારે ભાવ પણ એમને ચૂકવવા પડે. બિલકુલ બિલકુલ સચિન, આભાર આ તમામ માહિતીને પૂરી પરિસ્થિતિનું ચિત્ર આપવા બદલ. તો આજે ફરી એક વખત રિક્ષા ચાલકો હડતાલ પર ઉતર્યા છે. આ એક દિવસની તેમની સ્ટ્રાઇક અને આજના દિવસ દરમિયાન આ હડતાલની તેમણે જાહેરાત કરી છે. અલગ અલગ એસોસિએશન પણ તેમાં જોડાયા છે.